હેલો ફ્રેન્ડ્સ, હું છું પૃથ્વી મસિયાવા અને આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે આપણે શોર્ટ નોટ્સ, હેન્ડ નોટ્સ જે એક્ઝામના લાસ્ટ ડેના પ્રિપરેશન માટે જે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે તેના માટે હું બતાવીશ કે મારી શોર્ટ નોટ કેવી હતી અને હું તમને એડવાઇસ આપીશ કે આ રીતે શોર્ટ નોટ બનાવવાની. તો લેટ્સ સ્ટાર્ટ અવર વિડીયો.